ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભાદરવા માસમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય 6. ભગવાન નારાયણના યમમાર્ગ પર વિસ્તારથી વર્ણન સંભળાવ્યા પછી ગરુડજીએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, પાપ કરવાના અનેક ચિહ્ન હોય છે અને આ મનુષ્ય પાપ કરીને અનેક યોનિમાં જાય છે. તમે મને બતાવો કે એમાં શું અવ્યવસ્થા હોય છે અને કઈ કઈ યોનિમાં જાય છે. ગરુડજીના આ પ્રશ્ન સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે અનેક પાપી લોકો નરકમાં યાતના ભોગવી અનેક યોનિમાં જાય છે અને જે પાપથી એમને જે ચિહ્ન રહે છે તે હું તમને બતાવું છું. ક્ષય રોગથી પીડિત વ્યક્તિ બ્રાહ્મણને મારવાવાળો કોઢી થાય છે અને એ ચાંડાલની યોનિમાં જન્મ લે છે. જે વ્યક્તિ કોઈના ગર્ભ નષ્ટ કરે અને સ્ત્રીને મારે છે તે મ્લેચ્છ જાતિમાં જાય છે. ગુરુપત્ની સાથે યૌન સંબંધ સ્થાપિત કરવાવાળા વ્યક્તિ ચર્મ રોગથી પીડિત થાય છે. માંસ ખાવાવાળા લાલ રંગના હોય છે અને જે બ્રાહ્મણ ખાદ્ય અને અખાદ્ય પદાર્થ ખાય છે તેમનું પેટ ખૂબ જ મોટું હોય છે. જે વ્યક્તિ બીજાને ખાવાનું નથી આપતો અને પોતાના માટે ખાય છે તે ગલગન રોગથી પીડિત થાય છે. સફેદ કોડનો રોગી હોય છે જે અશુદ્ધ અન્નથી શ્રાદ્ધ કરે છે. મિર્ગીના રોગથી પીડિત વ્યક્તિ ગુરુના અપમાનના ફળ સ્વરૂપ આ કષ્ટ પ્રાપ્ત કરે છે. શાસ્ત્ર અને વેદોની નિંદા કરવાવાળા પીડિયા લોકથી ગ્રસ્ત થાય છે. જે પ્રાણી ખોટી સાક્ષી આપે છે, કોઈના વિવાહમાં વિઘ્ન પેદા કરે છે, પુસ્તક ચોરે છે કે કાણો હોઠ કરીને અંધ થઈ જાય છે. અસત્ય બોલવાવાળા વ્યક્તિ હલકા થઈ જાય છે અને જૂઠ બોલવાવાળા બહેરા. જે વ્યક્તિ રત્ન ચોરે છે તે નીચ કુળમાં ઉત્પન્ન થાય છે અને જે કોઈ ઝેર આપે છે અથવા કોઈના ઘરમાં આગ લગાવે છે અથવા જે રત્ન ચોરે છે, સોનાની ચોરી કરે છે તે ઉન્મત્ત રોગી અને નીચ કુળમાં પેદા થાય છે. શાંખ અને પત્તા ચોરવાવાળા મોરની યોનિમાં જાય છે. આ રીતે અનેક અપકર્મો કરવાવાળા વ્યક્તિ અનેક યોનિમાં અનેક ચિહ્નોની સાથે જન્મ લે છે. હું આના સિવાય અન્ય યોનિમાં વિષયમાં પણ બતાવું છું. જે વ્યક્તિ મધ ચોરે છે અને પાન ફૂલની ચોરી કરે છે, મીઠું ચોરે છે, તે ગીધ, કીડી અને વાનરની યોનિમાં જાય છે. ઝેર પાન કરીને મરવાવાળા વ્યક્તિ સર્પની યોનિમાં જન્મ લે છે. જૂતા, તિનકા અને કપાસને ચોરવાવાળા બકરી થાય છે અને જે મનુષ્ય હિંસા કરીને પોતાની જીવિકા ચલાવે છે અથવા તીર્થયાત્રીઓને લૂંટે છે તેઓ કસાઈના ઘરમાં બકરો બનીને પેદા થાય છે. અને જે હંમેશા ઉદ્ગત રહેવાવાળા હોય છે તે જંગલના હાથીની યોનિ મળે છે. જે બ્રાહ્મણ બલિ આપવાવાળાઓનું નીચોનું અન્ન ખાય છે એને વાઘની યોનિ મળે છે. અને જે સંધ્યા તથા ગાયત્રીના જપ નથી કરતા અને જેનું હૃદય પાપોથી ભરેલું છે તે ઉપરની સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે, જેમને બંગલાની યોનિ મળે છે. ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લલચાય છે તેઓ ગધેડા બને છે અને જે આમંત્રણ વગર ભોજન કરે છે એમને કાગડાની યોનિ મળે છે. જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા નથી આપતા તો બળદ બને છે
અને જે શિષ્ય ગુરુની સેવા નથી કરતા તેને પશુની યોનિ મળે છે. ગુરુની સામે વિવાદ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે. એના સિવાય મિત્રની દ્રોહ કરવાવાળા બહાડી ગીધ, દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ, વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે. આશા ભંગ કરવાવાળા આશ, સ્નેહને ભંગ કરવાવાળા દ્વેષી, સ્ત્રીને ચોરવાવાળા મોર, દ્વેષવશ સ્ત્રીનો પરિત્યાગ કરવાવાળા ચિરકાળ સુધી ચકલાચકલી થાય છે. માતા, પિતા, ગુરુ, ભાઈ અને બહેનથી વેર કરવાવાળા હજારો વખત જન્મ લે છે અને ગર્ભમાં નષ્ટ થઈ જાય છે. સાસુને ગાળ આપવાવાળી વહુ, નિત્ય કલહ કરવાવાળી અને પોતાના પતિને ધિક્કારવાવાળી સંબળી થાય છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષની પ્રીતિ કરે છે તે ગોહ અને બે મોહવાળી સાપણ થાય છે. પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા, પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરક્ષુ અને સિલકી થઈ અને રીછની યોનિમાં ઉત્પન્ન થાય છે. તાપસ્ત્રીના ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિશાયની યોનિ મળે છે. બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા અને કૌવાના રાખેલા ધનને પાછું ન આપવાવાળા વ્યક્તિ બ્રહ્મ રાક્ષસ થાય છે. તથા બળાત્કારથી વધારે ચોરીથી લેવામાં આવેલું ધન મનુષ્યના બધા પુણ્યોને નષ્ટ કરી દે છે. સૃષ્ટિ પર્યત એની પેઢીઓ સમાપ્ત કરી દે છે. કોઈ પણ મનુષ્ય બ્રાહ્મણના ધનને નથી પચાવી શકતો. બ્રાહ્મણના ધનથી જો એના એકઠી કરવામાં આવે તો પણ રેતીના પુલની જેમ વિખરાઈ જાય છે. હે ગરુડ, બ્રાહ્મણનું અતિક્રમણ કરવાથી દેવતાઓના ધનને હરવાથી કુળ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ બ્રાહ્મણને દાન નથી આપતો તે અંધ, દરિદ્ર અને ભિખારી થઈ જાય છે. પોતાના માટે આપેલા દાનને લૂંટવું પણ પાપનું કારણ થાય છે અને આવા વ્યક્તિ 60,000 વર્ષ સુધી ગટરના કીડા બને છે. ખરાબ કર્મ કરવાવાળા વ્યક્તિ પહેલા તો અનેક નરકોમાં યાતના સહન કરે છે અને પછી અનેક કષ્ટકારક યોનિમાં જન્મ લે છે. આ યોનિમાં એક અનેક પશુ પક્ષીના રૂપમાં જન્મ લઈને શરદી ગરમીમાં કષ્ટ ભોગવતો ભોગવતો પોતાના કર્મ અને અકર્મનું ફળ ભોગવે છે. કેમ કે બધા શરીરના ધારણ કરવાવાળાઓ જન્મ અને વિનાશ થાય છે. મનુષ્ય જીવ માયાથી ગ્રસિત થઈ કર્મજાળમાં બંધાયેલા મૃત્યુલોકમાં આવતા જતા રહે છે. પરંતુ આ સ્પષ્ટ છે કે કરેલા શુભ અને અશુભ કર્મોનું ફળ મનુષ્યને અવશ્ય મળે જ છે. પાપો પછી અનેક યોનિમાં ઉત્પન્નના ચિહ્નોના વિષયમાં ગયા પછી ગરુડજીએ ભગવાન નારાયણને પૂછ્યું કે હજુ તમે એ બતાવ્યું કે સ્ત્રી પુરુષના પ્રસંગથી જીવ ગર્ભમાં આવે છે. તે હે પ્રભુ, તમે એ બતાવો કે ગર્ભમાં આવીને માતાના પેટથી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને આ અવસ્થામાં જે દુઃખ ભોગવે છે તે કયા પ્રકારનું હોય છે. ગરુડજીનો પ્રશ્ન સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે ગર્ભ પ્રસંગમાં અલગ અલગ દિવસોમાં અલગ અલગ પ્રકારની પ્રાણીઓની ઉત્પન્ન થાય છે. ઋતુની વચ્ચે પાપીઓનો જન્મ થાય છે. અર્થાત સ્ત્રીઓના રજોકાળના પ્રારંભિક 3 દિવસમાં ઇન્દ્ર માટે બ્રહ્મહત્યાના પાપને કારણે આ દિવસોમાં પાપીઓની ઉત્પત્તિ થાય છે. સ્ત્રી ઋતુદર્શન થવાવાળા પહેલા દિવસો ચાંડાલી, બીજા દિવસે બ્રહ્મહત્યારી અને ત્રીજા દિવસે રજકી થાય છે. આ પાપીઓની માતાઓ છે. પુરુષના માધ્યમથી
શરીર પ્રાપ્તિ માટે સ્ત્રીના ઉદરમાં પ્રવેશ થઈને ગર્ભ ધીમે ધીમે વધે છે. તે એક રાત્રિમાં કરલ 5 દિવસમાં બૂંદ બૂંદ થાય છે. 10 રાત્રિમાં કર્ધુ નામનું માંસનું પિંડ થાય છે અથવા બીજી યોનિમાં ઈંડું થાય છે. તેની પાછળ 2 મહિનામાં માથું થાય છે અને બાહુ વગેરે અંગોને વિભાગ થાય છે. 3 મહિનામાં નખ, રોમ, હાડકાં, ચામડી ને લિંગ વગેરે છેદ થાય છે. 4 મહિનામાં 7 ધાતુઓ થાય છે. 5મા મહિનામાં ક્ષુધા તૃષ્ણની ઉત્પત્તિ થાય છે અને 6ઠા મહિનામાં ચીલ્લી થાય છે, જેને જરાયુ કહે છે. જીવ એમાં લપેટાયેલો જમણી કુખમાં ભ્રમણ કરે છે. આ જરાયુનો રસ ધાતુ, લોહી વગેરે માતાથી ખાધેલા અન્નપાન વગેરેથી વધે છે. જરાયુથી દુર્ગંધ આવે છે. જે સ્થાનની તેની ઉત્પત્તિ થાય છે તે પિષ્ટા મૂત્રના ગર્ત શુદ્ધ છે. એમાં જીવ સૂવે છે. ગર્ભમાં ઉત્પન્ન ભૂખ્યા કીડાઓથી કરડવાથી ઉરુકેશથી પીડિત થઈને સુકુમાર જરાયુ પિંડ મૂર્છિત થઈ જાય છે. માતાથી ખાધેલા કડવા, તીખા, નમકીન, સૂકા અને ખાટા વગેરે પદાર્થોથી સ્પર્શ થવા પર અંગોમાં વેદના થાય છે તથા જરાયુ અને આંતરડાના બંધનમાં પીડીને જીવ કુખમાં માથું કરીને પીઠગ્રીવાને લચીલું બનાવીને પિંજરામાં પક્ષીની સમામ અંગોને ચલાવવામાં અસમર્થ થઈ જાય છે. ત્યાં તેઓ યોગથી 100 જન્મોની વાતો સ્મરણ કરીને દીર્ઘ શ્વાસ લઈ તેથી સહેજ પણ સુખ મળતું નથી. સંતપ્ત એ ભયભીત જીવ ધાતુરૂપ 7 બંધનોમાં જકડાયેલો રહે છે તથા હાથ જોડીને દીન વચનોથી આ ઉદરમાં નાખવાવાળા ભગવાનની સ્તુતિ કરે છે. 7મ મહિનામાં સચેત થઈને પણ જીવ પ્રસૂતિ વાયુથી કાંપતો થઈને પિષ્ટાથી ઉત્પન્ન થઈને સહોદર કૃમિની સમાન રેગવા લાગે છે. જીવે કહ્યું, શ્રીના પતિ, જગતના આધાર, અશુભના નાટકમાં શરણાગતના વત્સલ શ્રી વિષ્ણુ ભગવાનની શરણમાં જાઉં છું. તમારી માયાથી મોહિત થઈને દેહધારીમાં પોતાના શરીર તથા પુત્ર સ્ત્રીનું અભિમાન કરી તમને ભૂલી ગયા. હે નાથ, હવે હું સંસારમાં પુનઃ પ્રાપ્ત છું. મેં કુટુંબ માટે શુભ અશુભ કર્મ કર્યા, પરંતુ એ કર્મના ફળથી હું એકલો દગ્ધ થાઉં છું. તે કુટુંબ ફળ ભોગવીને અલગ થઈ જઈ એ આ યોનિથી મુક્ત થયો તો તમારા ચરણનું સ્મરણ કરીશ અને એવો ઉપાય કરીશ કે જેનાથી સંસારથી મુક્ત થઈ જાઉં. હું તમારો આશ્રય લઈને તમારા ચરણોની પૂજા કરીને પોતાનો ઉદ્ધાર કરીશ. ભગવાન નારાયણે કહ્યું કે હે ગરુડ, આ રીતે જીવ 10 મહિના સુધી ગર્ભમાં રહીને સ્તુતિ કરતો રહે છે અને પછી જન્મ માટે માથું નીચું કરીને પ્રસૂતિ વાયુથી પ્રેરિત થાય છે અને પછી સ્તુતિની સ્મૃતિ નષ્ટ થઈ જાય છે અને તે બહાર નીકળે છે. સ્મૃતિના નષ્ટ થવાથી તેનું જ્ઞાન સમાપ્ત થઈ જાય છે અને ઉલટી ગતિ થવાથી તે દુઃખી થાય છે. એ સ્વાભાવિક છે કે કષ્ટનું સ્મરણ વધારે સમય નથી રહેતું. ભગવાનની વૈષ્ણવી માયા મનુષ્યને ફક્ત મુક્ત કરીને જ રહે છે અને તેમાં લુપ્ત થઈ જાય છે. જ્યારે તે નાનો હોય તે મળમૂત્રથી અપવિત્ર થવા છતાં ઉઠવામાં અસમર્થ થાય છે તો તે ફક્ત રોઈ શકે છે. આ રીતે પોતાના બાળપણના કાળના દુઃખોને સહન કરે છે. પછી ધીમે ધીમે કિશોરાવસ્થાની તરફ આવે છે. કિશોરાવસ્થા પછી યૌવન તરફ અગ્રેસર થાય છે.
યૌવનમાં પદાર્પણ કર્યા પછી અનેક સારા ખરાબ કર્મોમાં લીન થઈ જાય છે. ક્યારેક ક્યારેક નીચોનો સંગ કરવા લાગે છે અને સારા પુરુષોને શત્રુ થઈ જાય છે. તે કામુક થઈ જાય છે તથા સ્ત્રીઓને જોઈને પોતાના કટાક્ષોથી વશીભૂત થઈ જાય છે. એની તરફ દોડે છે જેમ પતંગિયું અગ્નિની શિખાની તરફ દોડે છે એવી રીતે. આ રીતે અપકર્મોના મોહમાં ફસાઈ જાય છે. આ પુરુષ 5 ઇન્દ્રિયોના 5 વિષયોનું સેવન કરે છે. એક તરફથી પરવશ થાય છે તથા બીજાને બચાવવા પરાધીન થઈને ખૂબ જ કષ્ટ મેળવે છે. ક્યારેક ક્યારેક તેનું પાલન પોષણ બીજા પ્રાણીથી થાય છે. તે પોતાની ઈચ્છા વિરુદ્ધ પણ કર્મ કરે છે. ઇન્દ્રિયોને ખુલ્લા છોડી દેવાથી યૌવન સમયે સમાપ્ત થઈ જાય છે અને જીવ જલ્દી વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થાય છે. તેથી હે ગરુડ, પોતાના ભોગવેલા અને ભોગવવા યોગ્ય કર્મજાળમાં ફસાય અને આ મનુષ્ય બ્રહ્મની માયાથી મોહિત થઈને વૈરાગ્યથી દૂર રહે છે. અને હવે એના વિષયમાં તમે સાંભળવા ઈચ્છો મને તો કહો, હું તમને બતાવીશ. સૂતજીએ ઋષિએ કહ્યું કે ગરુડજીએ ભગવાનને જીવને યોનિ અને કર્મનું ફળનું સ્વરૂપ સંભળાવ્યું તો તે કાંપવા લાગ્યા અને પછી ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, આ મનુષ્ય જાણીને આ અજાણ્યા જે કર્મોમાં પ્રવૃત્ત થાય છે અને યાતનાઓ ભોગવે છે, તો શું એ યાતનાઓથી મુક્તિનો કોઈ ઉપાય છે? હે પ્રભુ, આ પણ કોઈ ઉપાય છે તો મને એનું જ્ઞાન કરાવો. સંસારરૂપી સમુદ્રમાં ડૂબીને આ મનુષ્ય દુઃખી આત્માની સાથે કોઈ પ્રકારના વિષયોથી નષ્ટ આત્માનો ઉદ્ધાર કરી શકે છે? તમે કૃપા કરીને બતાવો. ગરુડજીના આ પ્રશ્ન સાંભળવાથી ભગવાન નારાયણ બોલ્યા કે હે ગરુડ, મેં તને કર્મ વિધાના અંતર્ગત જે પણ કંઈ બતાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ વધારે છે. કેમ કે જેના પુત્ર નથી થતા એમની દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની દુર્ગતિ થતી નથી. જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે, એને જોઈએ કે તે પુત્ર પ્રાપ્ત કરવા સાધન એકઠા કરે, અનેક પ્રકારથી ભક્તિભાવના રાખી ભક્તિથી પરિપૂર્ણ ચંડીના વિધાનથી કે હરિવંશ પુરાણની કથા સાંભળીને શિવની આરાધના કરી સદ્દુવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે. પુત્ર પોતાના પિતાને પુનામક નરકથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. આ ખૂબ જ જૂની પદ્ધતિ છે. એક પુત્ર સમસ્ત લોકોને જીતી લે છે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણનું જ મુક્ત નથી થતા, પરંતુ તે આ કર્મથી પોતાનું મુખ જોઈને અન્ય ઋણો, બલકે એ સત્ય છે કે પૌત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજના અનેક બંધનોથી મુક્ત થઈ જાય છે. મનુષ્યને બ્રહ્મા મોટા પુત્ર સ્વર્ગલોકના દ્વાર સુધી લઈ જાય છે. જો તે વિવાહિત સ્ત્રીથી ઉત્પન્ન થયો હોય તો લગ્ન વગર ઉત્પન્ન થયેલા પુત્ર નરકમાં પહોંચાડે છે. કેમ કે સુવર્ણ પુરુષ અને સુવર્ણ સ્ત્રીના યૌનથી સંતાન ઉત્પન્ન થાય છે, તે જ પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે. કેમ કે મનુષ્ય પુત્ર દ્વારા શ્રાદ્ધ કરવા પર સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ દ્રષ્ટિકોણથી તને એક વાર્તા સંભળાવું છું. ત્રેતાયુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બૃહવાહન નામનો રાજા થયો. વિધિવત યજ્ઞ કરતા, દાન આપવાવાળા, લક્ષ્મીવાન, બ્રાહ્મણોના ભક્ત, સાધુના પ્રેમાળ
અને ચરિત્ર, આચાર તથા ગુણોથી યુક્ત હતા. દયા તથા દક્ષિણાથી યુક્ત, ધર્મથી પોતાના અવસર પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો અને દંડ આપવા યોગ્ય અપરાધીઓનો દંડ આપીને રાજા નિત્ય ક્ષત્રિયનો ધર્મનો તત્પર રહેતો. કોઈ એક સમયે મહાબળવાન તે રાજા તેના સહિત શિકારી માટે ગયો અને નાના પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન નાના નાના હરણોથી ભરેલું હતું. એમાં નાના પ્રકારના પક્ષી કલરવ કરી રહ્યા હતા. કમળ વગેરેની ગંધથી સુસંગત શીતળ જળ પીધું. એ પછી બ્રહ્મભૂત રાજાએ જનની બહાર નીકળીને વિશ્રામ કર્યો. સામે શીતળ છાયાવાળી મોટી શાખાઓ સાથે વિસ્તૃત અને નાના પ્રકારના પક્ષીઓના સમૂહથી ગુંજિત મનોહર વટવૃક્ષ જોયું. સૌથી વધારે ઊંચું હોવાના કારણે વટવૃક્ષ એ જંગલની મોટી ભારે પાતકાની સમાન પ્રતીત થતું હતું. રાજા અર્ધનિદ્રિત થઈ ગયો. એને રાજાને ક્ષુદ્રા તૃષાન પંડિત વ્યાકુળ ઇન્દ્રિયોવાળા વિખરાયેલા વાળોવાળા અને મેલા કૂચેલા અત્યંત ભયાનક ઓડવાળા લાંબા અને દુર્બળ એક પ્રેતને જોયું. વિકૃત અને ઘોર રાક્ષસને જોઈને વૃષભવાહન ખૂબ જ વિસ્મિત થઈ ગયો અને પ્રેત પર એ ઘોર વનમાં આવેલા એ રાજાને જોઈને ચોંકી ગયો. તે પ્રેત પર ઉત્કંઠી મનથી રાજાની નજીક આવ્યો અને હે ગરુડ, પ્રેતરાજ એ સમયે રાજાને આવીને બોલ્યો કે હે રાજન, તમારા દર્શનરૂપી મિલનથી મેં પ્રેતભાવ છોડ્યો અને પરમ ગતિને પ્રાપ્ત થયો. હે મહાબાહો, તમારા સંયોગથી આજે હું અતિ ધન્ય થયો છું. રાજાએ કહ્યું, હે પ્રેત, આ કૃષ્ણ વર્ણ, મોટું ભયાનક મુખ અને ઘોર દર્શન, આવું મોટું અમંગળ પ્રેતત્વ તને ક્યાં કર્મને પરિણામે મળ્યું? હે તાત, તમે મારાથી આ પ્રેતત્વનું બધું કારણ કહો. તું કોણ છે? ક્યાંથી તારું પ્રેતત્વ દૂર થશે? પ્રેતે જવાબ આપ્યો કે હે રાજા શ્રેષ્ઠ, હું તમારાથી વગેરેથી અંત સુધી બધું કહું છું. મારા પ્રેતત્વનું કારણ સાંભળીને તમને મારા પર દયા આવશે. એમણે કહ્યું કે પૂર્વમાં દેવતાઓનું પૂજન કરતો કરતો હું નિવાસ કરતો હતો. હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. આ તમે જાણો. હું હવિષ્ઠાની દેવતાઓને કવ્યાનથી પિતૃને સંતુષ્ટ કરીને દીન, અધન તથા પંગુ મનુષ્યને મેં અનેક પ્રકારથી અન્ન આપ્યું છે. હે રાજન, તે બધા મારા સુકર્મ દેવયોગથી નિષ્ફળ થઈ ગયા. એ પ્રકારે મારું સુકૃત નિષ્ફળ થઈ ગયું. એને હું કહું તો મને સંતતિ, મિત્ર, બાંધવ વગેરે એવું કોઈ નથી જે મારી ઔદ્યોગિક ક્રિયા કરે. હે મહારાજા, જેને પોઢ માસિક શ્રાદ્ધ નથી થતું, સેંકડો શ્રાદ્ધ કરવા પર પણ એનું પ્રેત રૂપ સમાપ્ત નથી થતું. આથી તમે મારો ઉદ્ધાર કરો. હે રાજા, રાજા જ એ લોકોમાં બંધુ માનવામાં આવે છે. હું તમને રત્ન અને મણીઓ આપીશ. તમે એવું કામ કરો કે જેનાથી હું પ્રેત યોનિ મુક્ત થઈ જાઉં. મારા માટે આ સ્થિતિ ખૂબ જ દુઃખદાયક છે. આ વન ખૂબ જ સુંદર છે. એમાં ફળ ફૂલ છે, શીતળ જળ પણ છે, પરંતુ હું તરસ્યો હોવા છતાં પાણી નથી પી શકતો. હે રાજન, મારી બધી ક્રિયાઓ જો નારાયણ વિધિથી થાય અને વેદ મંત્રનું ઉચ્ચારણ થાય તો મારું પ્રેત રૂપ નષ્ટ થઈ જશે. કેમ કે વિષ્ણુની પૂજા કરવાથી, સજ્જનોની સંગતિ અને શાસ્ત્રોની સાંભળવાથી એનાથી મનુષ્ય પ્રેત યોનિથી છુટકારો મેળવી લે છે. આનાથી પ્રેત યોનિનો નાશ કરવાવાળી
વિષ્ણુની પૂજાને જાણી લેવી જોઈએ અને આ પ્રકારે વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મનુષ્ય પોતાના ન્યાયથી 32 માસે સુવર્ણ એકઠું કરે અને નારાયણની પ્રતિમા બનાવે. પછી એને 2 પીળા કપડાથી ઢાંકી આભૂષણ પહેરાવે અને અનેક પ્રકારના તીર્થોના જળથી સ્નાન કરીને સિંહાસન પર પ્રતિષ્ઠિત કરે અને પછી તેનું પૂજન કરે. આ દાન પાપોને નાશ કરવાવાળું છે અને જો મનુષ્ય ઈચ્છે તો તેનું પ્રેતત્વ નષ્ટ થાય તો એને આ દાન કરવું જોઈએ. શ્રી ભગવાને એને પછી કહ્યું કે હે ગરુડ, જે સમયે પ્રેતની સાથે રાજા વાત કરી રહ્યો હતો તે સમયે હાથી, ઘોડા, રથોથી ભરેલી રાજાની સેના પણ ત્યાં આવી ગઈ. તેના ઉપર પ્રેતે રાજાએ મહામણી આપી અને ત્યાંથી ચાલ્યો ગયો. રાજા પણ પોતાના નગરમાં પાછો ફર્યો અને ત્યાં પ્રેત માટે શ્રાદ્ધ કર્યું. એનેથી એ પ્રેત યોનિથી છૂટી ગયો અને આપેલા દાનથી પ્રેત પણ ઉત્તમ ગતિને પ્રાપ્ત થયો. આ સાંભળીને ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું, હે ભગવાન, પૂર્ણ આત્માઓની અલૌકિક ક્રિયાઓ હોય છે, એમના વિષયમાં બતાવો. આ સાંભળીને ભગવાન બોલ્યા કે ધર્મ સંપન્ન લોકોના યોગ્ય ક્રિયાના વિષયમાં હું તને બતાવું છું. જે પુણ્યાત્મા મનુષ્યને પોતાના વૃદ્ધાવસ્થામાં પોતાની ઇન્દ્રિયો અશક્તતાને કારણે હું સાંભળી શકતો નથી, પોતાની મનુષ્યને સમજી શકતો નથી અને તેથી પાપોનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. એ જેણે જાણે છે અજાણે કર્યા છે, અંત સમયમાં પૂર્વ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે, કંથ મૂળ, મીઠાઈ, ફળ વગેરે પૂજા કરે, એમાં બ્રાહ્મણોને દક્ષિણા આપી ભોજન કરાવવું જોઈએ, અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ, દક્ષાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. વિષ્ણુના બધા અવતારો મત્સ્ય, કૂર્મ, વરાહ, ઋષિ, રામચંદ્ર, કૃષ્ણ, વામન, પરશુરામ, કલ્કી આમનું સ્મરણ કરવું જોઈએ. ગરુડ પુરાણમાં બુદ્ધને પણ વિષ્ણુના અવતારના રૂપમાં માની લેવામાં આવ્યા છે. અંતિમ સમયમાં કરવામાં આવેલું દાન જો પુત્ર દ્વારા સમર્થિત થાય તો તેનું ફળ ઓર પણ વધારે થાય છે. તલનું દાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. એનાથી અસુર, દાનવ, દૈત્ય સંતુષ્ટ થઈ જાય છે. સફેદ કાળા રંગના તલ દાન કરવાથી મન, શરીરથી કરવામાં આવેલા પાપ ધોવાઈ જાય છે. સોનાનું દાન કરવું સૌથી મહત્વપૂર્ણ છે. એનાથી ભૂલોક, ભૂવલોક અને સ્વર્ગલોકમાં નિવાસ કરવાવાળા પ્રાણી સંતુષ્ટ થઈ જાય છે. દેવતા પણ આ દાનને પ્રાપ્ત કરીને વરદાન આપે છે. આ દાન પ્રેતનો ઉદ્ધાર કરે છે અને સ્વર્ગની ગતિ બનાવે છે. તે પરાક્રમી, ધનથી ધર્માષ્ટા અને રૂપવાન હોય છે. ભૂમિદાન ગૌદાનની જેમ કે ભૂમિ ગાયનું જ સ્વરૂપ છે. મનુષ્યને જોઈએ કે અંતધેનુ અને રુદ્ધધેનુ તથા ઋણધેનુ તથા મોક્ષધેનુ દાન કરે. આ પ્રકારના દાનથી મનુષ્ય બધા પ્રકારના પાપોમાંથી મુક્તિ મેળવે છે. મનુષ્યને જોઈએ તે સાવધાન થઈને મૃત્યુ પહેલા ગૌદાન કરે, પરંતુ દાન સંપન્નને કરવું જોઈએ, કેમ કે સત્પાત્રને પ્રતિગ્રહનો દોષ નથી લાગતો. અપાત્રને દાન કરવામાં આવેલી ગાય નરકમાં પહોંચાડે છે. જે વ્યક્તિ પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેને જોઈએ તે અપાત્ર માટે ગાયનું દાન ના કરે. એક ગાયને એક મનુષ્યે દાન કરવી. ગૌદાન વહેંચી શકાતું નથી અને હું વૈતરણી નદીને પાર કરવા માટે ગૌદાનનું મહત્વ ચિત્રણ કરું છું. મનુષ્યએ જોઈએ કે કૃષ્ણ લાલ વર્ણથી ગાયને આભૂષણથી સુસજ્જિત કરી
ફૂરોની ચાંદી શિંગડાઓથી સોનાના બનાવી કપાસની ઉપર ઊભી રાખી તાંબાના પાત્રની સાથે લોખંડ દંડને ધારણ કરવાવાળા યમરાજની સ્થાપના કરે. આ લક્ષ્મીરૂપ ધેનુ મારા પાપોનો નષ્ટ કરે. મનુષ્યને જોઈએ કે આ પ્રકારે પૂજા કરી અને પ્રદક્ષિણા કરી ગાય સહિત તમામ બધી સામગ્રી બ્રાહ્મણને દાન આપી દે. ભાઈ બંધુ શરીર બધું નાશવંત છે, ફક્ત ધર્મ જ સ્થિત રહે છે. મૃત્યુ પછી પ્રત્યેક પ્રેમ ક્ષીણ થઈ જાય છે. પ્રાણીની પોતાની આત્મા એના બંધુ છે, આથી પોતાની સંતુષ્ટિ માટે દાન આપવું જ જોઈએ. આ જીવ અનિત્ય છે, મનુષ્યની પાછળ કોઈના માટે કશું કરતો નથી. એને ખુદ માટે લોકોની ચિંતા થવી જોઈએ. મરેલા શરીરને લાકડી અને કાંકરાની સમાન છોડી દે છે. આથી મનુષ્ય પોતાના શુભ અશુભનું ધ્યાન રાખીને દાન કરે. જે નદીમાં વહેતા લાકડાઓના તરપાની જેમ એક પણ એ નથી. આ લોકથી તે લોક માર્ગ છે. એમાં જ્ઞાની વ્યક્તિ સુખ મેળવે છે, નહીં તો તે કષ્ટ મેળવે. જે આપણે અહીંયા ધરતી પર દાન કરીએ એના પુણ્ય પ્રભાવથી આપણને ધર્મના માર્ગમાં આરામ મળે છે. આથી જ્યાં સુધી મનુષ્ય જીવ છે ત્યાં સુધી તે દાન અને સમર્પણથી પોતાની આત્માને ઉદાર બનાવે. ધર્મથી અર્થ થાય અને ધર્મથી જ કામ થાય અને ધર્મથી જ મોક્ષ દાતા હોય છે. આથી મનુષ્યને ધર્મ કરવો જોઈએ, પરંતુ એ પણ જાણી લેવું જોઈએ કે ધર્મ શ્રદ્ધાથી ધારણ કરવામાં આવે. ધન ધર્મનો આધાર નથી હોતો. જે મનુષ્ય ધનહીન છે તે પણ પોતાના સ્વચ્છ મનથી ધર્મનું આચરણ કરીને સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે. હે ગરુડ, જે મનુષ્ય ધર્મના પૂરા રૂપોથી જાણીને દેવી દેવતાઓને પ્રસન્ન કરીને ધાર્મિક કાર્ય કરે છે અને વિધિવત દાન આપે છે, તે પોતાના પુણ્યોને સંચિત કરે છે. તેને નરકની યાતના નથી થતી અને આવો મનુષ્ય પરમ આનંદને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સર્વદ્વારે ષષ્ઠમ અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.